વડોદરામાં કામગીરી માટે રસ્તા તો ખોદવામાં આવે છે, પરંતુ કામગીરી પૂર્ણ કર્યા બાદ રોડ રસ્તાને રિપેર કરવામાં નથી આવતા. ત્યારે આ મામલે જી 24 કલાકે રિયાલિટી ચેક કર્યું છે. જેતલપુર ગરનારા બહાર મસમોટા ખાડાના કારણે લોકોને પરેશાની થઈ રહી છે. કોન્ટ્રાક્ટરે કામગીરી પૂર્ણ થયા બાદ પણ હજુ સુધી ખાડા પૂર્યા નથી. આસપાસ લગાવવામાં આવેલા બેરિકેડ પણ ખાડામાં પડ્યા છે. આ વિસ્તારથી અવર જવર કરતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા પરના ખાડા ન પૂરાતા લોકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. એક વાહન ચાલકે જણાવ્યું છે કે 7 દિવસોથી કામ પૂર્ણ થયું છે, છતાં હજુ સુધી ખાડો પૂરવામાં નથી આવ્યો. સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે રાત્રે ખાડો દેખાતો નથી. ખાડાના કારણે ટ્રાફિક જામ થતા પરેશાની થાય છે. ઉંમર લાગ તો ઠીક છે, પણ તમારા જેવા સાદા માણસ બી પડી જાય એટલું ખાડું છે તો પછી શું કરવાનું? કોઈ વાહન લઈને જાય તો બી પડી જાય? પડી જાય ને, પુરાણ કરવું જોઈએ ને એમને. જંગલ મેં મોર નાચે કિસને દેખા સાહેબ, એહી મેરા હા અમારા સબકા હાલ હૈ. ટ્રાફિક જામ થાય તો પણ પડી જાય છે રાત્રે જે નીકળતા હોય, કેમ કે એકચ્યુઅલી અહીંયા બધી લાઇટો બંધ હોય છે. બધી લાઇટો બંધ હોય છે અને અને જ્યારે પણ મતલબ કોઈ પણ ગાડી લઈને અહીંયાથી આવતો હોય ને તો એને આ ખાડો જોવાય જ નહીં. પહેલી વાત તો મારી સાથે કાલે રાત્રે આવા સીન થયું છે. મેં સવારે જીમ માટે જતો હતો તો મને જોયો જ નહીં કે આ ખાડો છે. જોયું ને તો પડવાને મતલબ થોડા ઇંચો માટે બચી ગયો. એટલે આનું કામ પહેલાં કરાવવું જોઈએ. હા, બે ચાર દિવસ તો થઈ ગયા. પહેલાં તો અહીંયા મતલબ લગાવેલું હતું પહેલાં રોકાણ માટે, મતલબ દેખાય લોકો માટે, પણ એ પણ હટાવી દીધું છે. અત્યારે કોઈ સેફ્ટી જ નહીં. આ લગભગ 8-10 દિવસથી એવો છે, અહીં કોઈ આવે કોઈ દેખાતું નહીં. ટર્નમાં કોઈ પડી જાય એની જવાબદારી કોણ લેશે? બરાબર, મેં બે વાર અહીં પડતા બચી ગયો. કોઈ અહીંથી ગાડી નાખે તો અહીંથી આવે તો અમેવાળા ખબર ના પડે ને, તો કંઈ અહીં કાર્યવાહી કરે તો સારું. કોઈને વાગી બાગી જાય એવું જ લાગે, કોઈ પડે એના પછી જ આ કામ પૂરું કરશે, બાકી કોઈ પૂરું કરવાના નહીં. ટ્રાફિક બપોર પછી ટ્રાફિક રહી જાય, કોઈ અહીંથી અટવાઈ જાય, કોઈ અહીંથી આવે તો ટ્રાફિક તો થવાનો. અને કંઈ થઈ જાય તો સારું, કોઈ પડતા પહેલાં. વડોદરામાં સરસ્યા તળાવ પાસે ખોદેલા ખાડામાં 2 વર્ષનું બાળક પડી ગયા બાદ પણ કોર્પોરેશનના અધિકારીઓની ઊંઘ નથી ઉડી અને કોર્પોરેશન દ્વારા જે વિવિધ શહેરમાં કામો કરવામાં આવે છે તે કામો પૂરા કર્યા બાદ ખાડા નથી પૂરવામાં આવતો, તેનો એક ઉત્તમ ઉદાહરણ અમે તમને બતાવી રહ્યા છે. અત્યારે અમે જેતલપુરનું જે બ્રિજ છે, ગરનાળું છે, ત્યાં ઉપસ્થિત છે કે જ્યાં આપ જોઈ શકો છો કે જે ગરનાળું બિલકુલ ક્રોસ કરતાની સાથે જ આ એક મસ્ત મોટો ખાડો અહીંયા ગેસ લાઇન વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. કામકાજ છેલ્લા ઘણા સમયથી પૂરું થઈ ગયું છે, છતાં પણ આ ખાડો આજ દિન સુધી પૂરવામાં નથી આવ્યું. ખાડાની ફરતે જે બેરિકેડિંગ કર્યું હતું તે બેરિકેડિંગ પણ તૂટીને પોતે ખાડામાં પડી ગયા છે. એટલે કે ચોક્કસથી આપ સમજી શકો છો કે આ બેરિકેડિંગ સાથે કોઈક ને કોઈક વ્યક્તિ અથડાઈ હોવાની શક્યતા છે અને તેના લીધે જ આ બેરિકેડિંગ તૂટીને ખાડામાં પડ્યા હોવાની શક્યતા ત્યાં દેખાઈ રહી છે. આખો આ જે વિસ્તાર છે તે ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે. સાંજના સમયે અહીંયા ભરચક ટ્રાફિક થાય છે અને તે સમયે ટુ વ્હીલર ચાલક હોય કે સાયકલ ચાલક હોય કે પછી રાહદારી હોય તેઓ અહીંયાથી પસાર થાય ત્યારે તેમને ડર લાગતો હોય છે. લોકો કહી રહ્યા છે કે કેટલાક લોકો તો પોતે ખાડામાં પડતા પડતા બચી ગયા છે અને જો ખાડામાં તેઓ પડે તો તેમના હાથ પગ તૂટવાના નક્કી જ છે. ત્યારે લોકો એ પણ કોર્પોરેશનને સવાલ પૂછી રહ્યો છે કે આ ખાડો કેમ નથી પૂરવામાં આવતો, શું કોઈ રાહદારી કે વાહન ચાલકમાં પડે અને તેના હાથ પગ તૂટે કે તેને મોટી ઈજા થાય ત્યાર પછી કોર્પોરેશનનું તંત્ર જાગશે, તેવા સવાલો અહીંયાના લોકો પૂછી રહ્યા છે. મહત્ત્વની બાબત છે કે કોર્પોરેશનનું તંત્ર છે તે આ જ પ્રકારની કામગીરી કરે છે કે કામગીરી થયા પછી મહિનાઓ સુધી ખાડો નથી પૂરવામાં આવતું. અહીંયા બેરિકેડિંગ પણ આપ જોઈ શકો છો કે નવેસરથી કરવામાં નથી આવ્યું, જેના કારણે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે કે અહીંયા ખાડો ખોદેલો છે અને ત્યાં તેમને ન જવું જોઈએ કે ત્યાં વાહન ચલાવવું ન જોઈએ. મહત્ત્વની બાબત છે કે લોકોને એવું પણ કહેવું છે કે રાત્રે સ્ટ્રીટ લાઇટ પણ અહીંયા બંધ હોય છે અને તેના કારણે પણ ખાડો દેખાતો નથી, તેના કારણે તેઓ પડવાનો ભય રહેલો હોય છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે કોર્પોરેશનનું તંત્ર અને જે ગેસ લાઇન વિભાગના જે કોન્ટ્રાક્ટર દ્વારા આ ખાડો ખોદવામાં આવ્યો છે તે ક્યારે જાગશે અને ક્યારે આ ખાડો પૂરશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.